પાઠનું નામ છે પંખીઓ. તો પંખીને પાંખો હોય છે તેથી તે ઉડી શકે છે. પંખી જે છે કબૂતર જે કબૂતર ચકલી એ બધા પંખી કહેવાય અને એને પાંખો હોય એટલે એ આકાશમાં ઉડી શકે છે અને તેને મજબૂત ચાંચ હોય છે પણ તેને દાંત હોતા નથી. તે ઈંડા મૂકે છે અને તે રહેવા માટે માળો બનાવે છે. અહીં કેટલાક પંખીઓના ચિત્રો અને તેમના નામ આપેલા છે. આ પંખીઓને ઓળખો અને તેમના નામ યાદ રાખો. તો સૌથી પહેલું ચિત્ર કયું છે? ચકલી. તો આપણે જોઈ જશે આપણા ઘરની આસપાસ ચકલી તો આપણે જોઈ જોયું. ત્યારબાદ છે કબૂતર, એ પણ આપણે જોયેલું હોય. ત્યારબાદ છે કાગડો. ત્યારબાદ છે મોર. મોર આપણને આપણા ઘરની આસપાસ જોવા મળતો નથી પણ એ જંગલ જેવી જગ્યા હોય વધારે વૃક્ષો હોય આ ત્યાં જોવા મળે છે. ત્યારબાદ છે પોપટ, એ પણ બધાએ જોયો હશે. પછી કુકડો, ત્યારબાદ છે કોયલ, પછી છે સમડી, ઘુવડ, આ બધા પક્ષી છે એ જંગલમાં જોવા મળે છે. ગરુડ, કાબર ને સુગડી. ત્યારબાદ છે બતક, હંસ અને બગલો. આ બધા એ વિદ્યાર્થી મિત્રો આપણે ચિત્ર જોવાના છે અને યાદ રાખવાના છે કે ચિત્ર જોઈને આપણે ખબર પડી જવી જોઈએ કે આ કયા પક્ષીનું ચિત્ર છે. એટલે આપણે વારંવાર જોવાનું અને વાંચવાનું છે કે આપણને આવડી જાય. તો સ્વાધ્યાયમાં પહેલું છે કે નીચેના દરેક વાક્યના ખોટા શબ્દ પર છેકો મારીને સાચું વાક્ય બનાવો. તો પહેલું છે પોપટ કે કાગડાની ચાંચ લાલ હોય છે. તો એમાં કોની ચાંચ લાલ હોય? પોપટની. તો કાગડા ઉપર ચેકો. પછી છે પાંજરામાં પાડવામાં આવે છે સમડી કે પોપટ? તો પાંજરામાં પોપટ હોય, સમડી ઉપર ચેકો. ત્યારબાદ છે વસંત ઋતુમાં મીઠા ટંકા કરે છે બગલો કે કોયલ? તો એમાં કોયલ આવે, બગલા ઉપર ચેકો. પછી ખાજલિયા પીછા ફેલાવીને આનંદથી નાચે છે. તો એના જે પીછા હોય ફેલાવીને કોણ નાચે? મોર. તો ચકલી ઉપર ચેકો. ત્યારબાદ છે પોતાના ઈંડા કાગડાના માળામાં મૂકે છે. તો કાગડાના માળામાં કોણ મૂકે છે? કોયલ. તો ગરુડ ઉપર ચેકો. પછી છે હિમાલય પર્વતના સરોવરમાં જોવા મળે છે. તો એમાં આવે હંસ એટલે કાબર ઉપર ચેકો. ત્યારબાદ છે આપણું રાષ્ટ્રીય પક્ષી છે મોર, બતક ઉપર ચેકો. પછી છે સુંદર ગૂંથેલો માળો બાંધે છે. તો એ કોણ બાંધે? સુગડી, એટલે પોપટ ઉપર ચેકો. ત્યારબાદ છે શાંતિદૂત તરીકે જાણીતું છે. કોણ જાણીતું છે? કબૂતર કે ગરુડ? તો કબૂતર. ગરુડ ઉપર ચેકો. ત્યારબાદ છે ગોળ મોટી આંખો અને નાની ચાંચ ધરાવતું રાતનું પક્ષી છે. તો એ કુકડો અને ઘુવડ. એમાંથી શું આવે? ઘુવડ, એટલે કુકડા ઉપર ચેકો. ત્યારબાદ છે નીચે દરેક પક્ષીનું ચિત્ર ઓળખી તેનું નામ ખાલી જગ્યામાં લખો. આપણને આપેલા છે ચિત્ર એ આપણે ઓળખવાના છે કે એ કયું છે. પેલું ચિત્ર કયું છે વિદ્યાર્થી મિત્રો તમે ધ્યાનથી જોશો તો તમને એવું લાગશે કે એ ચિત્ર કયું છે? એ કોયલ. તો આપણે ચિત્રની નીચે લખવાનું છે કોયલ. ત્યારબાદ બીજું ચિત્ર કયું આપેલું છે? તો કે ગરુડનું છે. તો આપણે ત્યાં લખવાનું છે ગરુડ. પછી ત્રીજું ચિત્ર કયું આપેલું છે? બગલા. તો ત્યાં આપણે લખશું. આપણને ચિત્રમાં દેખાય છે કે બગલો છે એ આપણે ઓળખી શકીએ એ ત્યાં લખવાનું બગલો. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે પક્ષીઓ આજે જોયા અને ઓળખા અને તમારે ઘરે એ રિવિઝન કરવાનું છે. બધા જ પક્ષીના નામ ઓળખવાના છે, જોવાના છે અને એને યાદ કરવાના છે. થેન્ક યુ.